આજે આપણે બનાવીશું મેગી. મેગી બનાવવા માટે આપણે આ મેગી લીધી છે, જે નાનું પેકેટ આવે છે તે, અને મસાલો છે. એમાં સાથે આવે છે તે. આમાં પહેલાં આપણે પાણી લેશું. આશરે 1.5 કપ જેટલું પાણી લીધું છે. રસો જો વધારે જોતો હોય તો એ મુજબ વધારે પાણી લેવું. હવે પાણી એકદમ ઉકળી જાય પછી જ મેગી નાખશું. મેગીનો મસાલો નાખીશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. થોડી વાર ચડવા દેશું. જોઈ લેશું. કાચી લાગે તો ચડવા દેશું. મેગી બની ગઈ છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું. આમાં ઉપરથી તમારે ચીઝ નાખવું હોય તો નાખી શકાય. તો તૈયાર છે મેગી. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી નવી રેસીપી સાથે મળીએ.